સેન્સિટિવિટી રિએક્શન પહેલાં ટાઈપ 1 એ મતલબ એનાફાઇલેક્ટિક વાળી, એમાં આપણે એલર્જી કીધું હતું, એલર્જી એટોપી બ્રોન્કેલ કસોની ડ્રગ રિએક્શન ABCD, હે ફીવર ફૂડ એલર્જી પીકે રિએક્શન. ઓકે, હે ફીવર ફૂડ એલર્જી અને પીકે રિએક્શન. ઓકે, ટાઈપ 2 એન્ટીબોડી મીડિયેટેડ માય બ્લડ ગ્રુપ ઇઝ RH પોઝિટિવ. માય ફોર માઇસ્થેનિયા ગ્રેવિસ બ્લડ મતલબ બ્લડ ટ્રાન્સફ્યુઝન રિએક્શન ગ્રુપ ગ્રેવ્સ ડિઝીઝ ગુડ પાસ્ચર. કે પછી ઇઝ ઇમ્યુન થ્રોમ્બોસાઇટિક પરપુરા, RH मतलब रूमेटिक फीवर और ई मतलब इम्यून हिमोलाइटिक एनीमिया. પછી પોઝિટિવ એમાં પછી આપણે P ફોર પર્નિશિયસ અને પેમ્ફિગસ વલ્ગારિસ અને H ફોર હાઇપર એક્યુટ ગ્રાફ રિજેક્શન. તો શું કે માય બ્લડ ગ્રુપ ઇઝ RH પોઝિટિવ. ઓકે, જોઈએ માય બ્લડ ગ્રુપ ઇઝ RH પોઝિટિવ. RH પોઝિટિવ. M ફોર માયસ્થેનિયા ગ્રેવિસ. ઓકે, B ફોર બ્લડ ટ્રાન્સફ્યુઝન ગ્રેવ્સ ગુડ પાસ્ચર્સ, ઇમ્યુન થ્રોમ્બોસાઇટિક પરમિના, ઇમ્યુન હિમોલાઇટિક એનેમિયા, રૂમેટિક ફીવર, હાઇપર એક્યુટ ગ્રાફ રિજેક્શન, પર્નિશિયસ અને પેમ્ફિગસ વલ્ગારિસ. ઓકે, ટાઈપ 1 હોય ટાઈપ 1 દેટ ઇઝ અર્લીએસ્ટ મીડિયેટર કયું? અર્લીએસ્ટ મીડિયેટર રિલીઝડ હિસ્ટામિન. વેઝોડાયલેશન કરશે, ઇન્ક્રીઝ વાસ્ક્યુલર પરમિએબિલિટી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સેલ દેટ ઇઝ માસ્ટ સેલ. ટાઈપ 1 માસ્ટ. સ્ટેઇન કઈ યુઝ કર્યું? ટોલુડિન બ્લુ. સેલ ઇન લેટ ફેસ ઇઝિનોફિલ. ઇઝિનોફિલ લેસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સેલ ઇન ટાઈપ 1 માસ્ટ સેલ. લેટ ફેઝ ઇઝિનોફિલ. એન્ટીબોડી IgE અને સાઇટોકાઇન રિલીઝ થશે 4 અને 5. ટાઈપ 1માં 4, 5. ટાઈપ 2માં વાત કરીએ ફિક્સ્ડ એન્ટીબોડીઝ. ઓકે, ફિક્સ્ડ એન્ટીબોડીઝ ટાઈપ 5 આઈપી સેન્સિટિવિટી રિએક્શન. અમુક ટાઈપ 2માં ટાઈપ 5 દેખાય. દેટ ઇઝ મોડિફિકેશન ઓફ ટાઈપ 2 એન્ટીબોડીઝ અગેન્સ્ટ રિસેપ્ટર. દેટ ઇઝ ગ્રેવ્સ અને માઇસ્થેનિયા ગ્રેવિસ. ઓકે, ગ્રેવ્સ માઇસ્થેનિયા ટાઈપ 5. ઓકે, એક્ઝામ્પલ ટાઈપ 3. ટાઈપ 3 બધું AAID કીધું હતું તો પહેલાં એનાફાઇલેક્સિસ એન્ટીબોડી ઇમ્યુન કોમ્પ્લેક્સવાળું. ઓકે, સર્ક્યુલેટિંગ એન્ટીબોડીઝ. ઓકે, ઇમ્યુન કોમ્પ્લેક્સ મીડિયેટેડ સર્ક્યુલેટિંગ એન્ટીબોડીમાં મિનિમોનિક સાપ દેટ ઇઝ સીરમ સિકનેસ SLE. ઓકે, S ફોર S2 સીરમ સિકનેસ SLE. અને હજી એક 3 દેટ ઇઝ સિક ટેસ્ટ. ઓકે, સિક ટેસ્ટ HCP હેનોસ્કોલેન પરપુરા. ઓકે, હેનોસ્કોલેન આમાં એ છે તો હાઇપર એક્યુટ ગ્રાફ્ટ રિએક્શન. હેનોસ્કોલેન પરપુરા, આર્થ્રેસ રિએક્શન દેટ ઇઝ લોકલાઇઝ ઇમ્યુન રિસ્પોન્સ, રિએક્ટિવ આર્થરાઇટિસ, PSGN અને પોલીઆર્થરાઇટિસ નોડોઝા. ઓકે, S3 HARP. P for polyarthritis nodosa, PSGN. R for reactive arthritis. A for arthritis reaction, H for henosclonal purpura, S for sick test, SLE serum sickness. Okay, એમાં વિસરલ લીજન ને તો ટાઈપ 3 હેમેટોલોજીકલ હોય ટાઈપ 2. કે વિસરલ કે તો ટાઈપ 3 અને હેમેટોલોજીકલ કે તો ટાઈપ 2. ઓકે ભાઈ, ટાઈપ 4 ડિલેડ ID, D for delayed cell mediated. ઓકે, ટ્યુબરક્યુલિન ટેસ્ટ, લેપ્રોમિન ટેસ્ટ, સાર્કાઇડોસિસ, ગ્રેન્યુલોમા, acute and chronic graft rejection, contact dermatitis, rheumatoid arthritis, type 4 more than type 3. Okay, that is tuberculin test. Okay, tuberculin test, lepromin, sarcoidosis, granuloma, acute and chronic graft rejection, contact dermatitis, rheumatoid arthritis. Okay, આમાં ઇપિથેલોઇડ સેલ દેખાય, સ્લીપર શેપ ન્યુક્લિયસ, ગ્રેન્યુલોમા ટાઈપ 4. યાદ રાખજો, ટ્યુબરક્યુલિન, લેપ્રોમિન, સાર્કાઇડોસિસ, ગ્રેન્યુલોમા, એક્યુટ ક્રોનિક ગ્રાફ્ટ રિજેક્શન, કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ, રિમોટોઇડ આર્થરાઇટિસ. પછી વાત કરીએ મેલેરી, હાઇલિન અને ડેન્ક બોડીઝ નોટ સીન હેમેટોક્રોમેટોસિસ. હેમેટોક્રોમેટોસિસ ના જોવા મળે પણ સાઇટોક્રીન 8-18થી, નિમોનિક ન્યુડિયન વોચ, નોન એલ્કોલિક લિવર ડિઝીઝ, એલ્કોલિક લિવર ડિઝીઝ, ઇન્ડિયન ચાઇલ્ડહુડ સિરોસિસ, વિલ્સન આલ્ફા 1 એન્ટીટિપ્સિન, ટ્યુમર HCC, કોલેસ્ટેસિસ, હેપેટિક બિલિયરી ડિઝીઝ. ઓકે, તો ન્યૂ ઇન્ડિયન વોચ. નોન એલ્કોલિક, ઇન્ડિયન ચાઇલ્ડહુડ સિરોસિસ, વિલ્સન કીધું, આલ્ફા 1 કીધું, ટ્યુમર, કોલેસ્ટેસિસ, હેપેટિક બિલિયરી ડિઝીઝ. ઓકે, 4-year-old boy હતો. Because of brought to the physician large painful boil on left knee, history of repeated infection with candida, staphylococcus and klebsiella since the age of 14 months. Okay, laboratory study nitrobutyrosilium reduction test. Okay, તો catalase positive organism માત્ર and NBT abnormal result આવ્યો. Okay, which of the following intracellular defense mechanism deficient? તો NADPH CGD chronic granulomatous, NBT અને NADPH ઓક્સિડેશન ડેફિશિયન્સીના લીધે થાય. ઓકે, રિકરન્ટ ઇન્ફેક્શન છે. ઓકે, શું કીધું? હિસ્ટ્રી ઓફ રિકરન્ટ ઇન્ફેક્શન, ઇઝી બ્રુઝિંગ, હેવ અ ફેર સ્કિન, લાઇટ કલર હેર, નિસ્ટેગમસ છે, રિવીલ પ્રોલોંગ બ્લીડિંગ ટાઈમ, કોર્સ સાઇટોપ્લાઝમિક ગ્રેન્યુલ અને જેનેટિક ટેસ્ટિંગ મ્યુટેશન અને લિસ્ટ જીન ડિફેક્ટ કેમાં હતો? આપણે એમનામ જ ખબર, લિસ્ટ જીન ડિફેક્ટ ઇઝ સીન ઇન ધ ચીડિયાકમાં. તો આમાં C ફોર શું હતું? CNS પ્રોબ્લેમ. તેમાં શું હોય? નિસ્ટેગમસ ને એવું. ઓકે, A ફોર હેમરેજ કીધું, રિકરન્ટ બ્લીડિંગ ટાઈમ. ઓકે, D ફોર ચીડિયાક
એ ફોર એલ્બિનિઝમ અને કોર્સેર. એલ્બિનિઝમ કોર્સેર કીધું, ડી ફોર ડેવલપમેન્ટમાં કે એવું કંઈક હતું કંઈક. ઓકે, તો ફેગો લાઇસોઝોમ ફ્યુઝનમાં ડિફેક્ટ લિસ્ટેજીન. ઓકે, લિસ્ટેજીન આમાં નથી, ડાયરેક્ટ આગળ. વિચ ધ ફોલોઈંગ એસોસિએટેડ વિથ ધ સ્ટોરેજ ઓફ નોન ફંક્શનલ પ્રોટીન ઇન હેપેટોસાઇટ. ઓકે, associated with storage of non-functional protein in hepatocyte. Okay, non-functional protein hepatocyte, તો આલ્ફા 1 એન્ટીટ્રિપ્સિન. કઈ રીતે આલ્ફા 1 એન્ટીટ્રિપ્સિન? તો જોઈએ ટેસેક્સમાં. ટેસેક્સમાં એ ફોર આલ્ફા એક્ઝોમિનેડેઝની વાંધો અને 6. ઓકે, સેક્સ મતલબ આલ્ફા એક્ઝોમિનેડેઝનો પ્રોબ્લેમ, નો હેપેટોસ્પ્લિનોમેગેલી અને ચેરી રેડ સ્પોટ અને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપીમાં ઓનિયન સ્કિન. ઓકે, તો આલ્ફા હેક્સ મતલબ 6 મતલબ હેક્સ મતલબ હેક્ઝોમિનેડેઝ. એ ફોર આલ્ફા હેક્ઝોમિનેડેઝ, નો હેપેટોસ્પ્લિનોમેગેલી, ચેરી રેડ સ્પોટ, ઓનિયન સ્કિન. ઓકે, ટેસેક્સ એન્ઝાઇમ્સ કહીએ દેટ ઇઝ લાઇસોઝોમલ. ઓકે, લાઇસોઝોમલ. તો બીની વાત હતી. એ ફોર આલ્ફા 1 એન્ટીટ્રિપ્સિન ડિફિશિયન્સી, ફેમિલિયર હાઇપરકોલેસ્ટ્રોમિયા, તેમાં ના હોય સ્ટોરેજ ઓફ નોન ફંક્શનલ પ્રોટીન. વિલ્સનમાં તો કોપર હોય. ઓકે, નેમન પીક હોય, પીક ધ સ્પ્લિન. ઓકે, પછી આ દેખાય આલ્ફા 1 એન્ટીટ્રિપ્સિન ડેફિશિયન્સી, એની જ વાત કરી લઈએ હવે. ઓર્ગન કયું? લીવર અફેક્ટેડ. ઓકે, અને ચાઇલ્ડમાં એ લંગમાં અફેક્ટ કરે. ઓકે, લંગમાં કરે તો પેનેસિનર એમ્ફાઇઝીમાં કરે અને આલ્ફા 1 80 એક્યુમુલેટ થાય. ઓકે, સર્પિના જીન 14 ક્રોમોઝોમ અને આમાં જોવા મળશે લાલ, દેટ ઇઝ લીવર લંગ. ઓકે, અને આલ્ફા 1 એન્ટીટ્રિપ્સિન ડિફિશિયન્સી રેડ પિંક હશે, એકદમ લાલ રેડ પિંક. અને પાસ પોઝિટિવ ડાયાસ્ટીસ રેઝિસ્ટન્સ. ઓકે, ફર્સ્ટ પોઝિટિવ ડાયાસ્ટીસ રેઝિસ્ટન્સ. બીજું તો ફોલોઈંગ ફોર્સ અમાઇલોઇડ. અમાઇલોઇડ રિલેટ ફોર્સ શું હોય? પ્રોપર્ટી ઓફ સ્ટાર્ચ. યસ, અમાઇલોઇડ પ્રોપર્ટી ઓફ સ્ટાર્ચ. બીટા પ્લેટેડ સીટ કન્ફિગ્યુરેશન ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપી. નો. ઓકે, ઇલેક્ટ્રોનમાં ના હોય. ડાયામીટર 7.5 થી 10 નેનોમીટર ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપી. સ્ટેન સલમાન પીક વિથ કોંગોરેટોન લાઇટ માઇક્રોસ્કોપી. ઓકે, લાઇટ મારે સલમાન. ઓકે, દેટ ઇઝ કરેક્ટ. ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપી બીટા પ્લેટ ના હોય. ઓકે, તો કયું? ફોલ્સ. તો સેકન્ડ ઇઝ ફોલ્સ. અમાઇલોઇડ પ્રોટીન સ્ટાર્ચ લાઇક લુગોલ્સ આયોડિન. ઓકે, બીજી વાત કરીએ દેટ ઇઝ ટ્રાન્સપ્લાન્ટ ઇમ્યુનોલોજી. હાઇપર એક્યુટ, એક્યુટ, ક્રોનિક. ઓકે, હાઇપર એક્યુટ, એક્યુટ, ક્રોનિક. હાઇપર એક્યુટ હોય ઇમિડિયેટ ઓર લેસ દેન 48 અવર. પહેલાં એ યાદ, ઇમિડિયેટ લેસ દેન 48 અવર. મંથ્સ ટુ વીક્સ ટુ મંથ્સમાં થાય. ટી-સેલ મીડિયેટેડ વીક્સ ટુ મંથ અને મંથ્સ ટુ યરમાં થાય. ઓકે, તો ઇમિડિયેટ લેસ દેન 48 અવર થયું. પ્રીફોર્મ એન્ટીબોડી એટલે થાય. મલ્ટિપલ બ્લડ ટ્રાન્સફ્યુઝન વેરી હાઈ પેરિટી હોય. પ્રીફોર્મ એન્ટીબોડી હોય તો તરત જ થાય. મલ્ટિપલ બ્લડ ટ્રાન્સફ્યુઝન. ગ્રાફ્ટ થ્રોમ્બોસિસ ટર્ન બ્લુ ઓન નોટિટેબલ. ઓકે, ગ્રાફ્ટ થ્રોમ્બોસિસ ટર્ન બ્લુ ઓન નોટિટેબલ. થ્રોમ્બોસિસ પ્લસ ઓક્લુઝન ઓફ ગ્રાફ્ટ વેસલ. ઓકે, થઈ ગયું હાઇપર એક્યુટ. એક્યુટમાં હ્યુમરલ સેલ્યુલર. સેલ્યુલર હોય ટાઈપ 4, હ્યુમરલ હોય ટાઈપ 2. હ્યુમરલ ટાઈપ 2, સેલ્યુલર ડબલ એલ. ઓકે, હ્યુમરલમાં એક જ એલ 2, સેલ્યુલરમાં ડબલ એલ મતલબ 4 એલ. ઓકે, પછી C4D. ઓકે, C4D ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી માર્કર IHA. C4D ટ્યુબ્યુલાઇટિસ એન્ડોથેલાઇટિસ. ટ્યુબ્યુલાઇટિસ એન્ડોથેલાઇટિસ ટી સેલ મીડિયેટેડ રિસ્પોન્સ. ઇન્ફ્લેમેશન પ્લસ લ્યુકોસાઇટ ઇન્ફ્લેમેશન ઓફ ધ ગ્રાફ વેસલ. ઓકે, તો આમાં શું હતું? થ્રોમ્બોસિસ પ્લસ ઓક્લુઝન ઓફ ધ ગ્રાફ વેસલ. આમાં ઇન્ફ્લેમેશન પ્લસ લ્યુકોસાઇટ ઇન્ફિલ્ટ્રેશન ગ્રાફ વેસલ. હવે સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી ટાઈપ 4 હશે, ક્રોનિક. એમાં આર્ટેરિયોસ્ક્લેરોસિસ, ગ્લોબ્યુલર બેઝમેન્ટ થિકનિંગ, ડુપ્લિકેશન ઓફ ટ્યુબ્યુલર આર્ટરી, મંથ્સ ટુ યર, ઇન્ટિમલ થિકનિંગ, ફાઇબ્રોસિસ ઓફ ધ વેસલ. ઓકે, ઇન્ટિમલ થિકનિંગ પ્લસ ફાઇબ્રોસિસ ઓફ ધ વેસલ. આર્ટેરિયોસ્ક્લેરોસિસ, GBM થિકનિંગ, ડુપ્લિકેશન ઓફ ધ ટ્યુબ્યુલર એટ્રોફી. ડુપ્લિકેશન ટ્યુબ્યુલર એટ્રોફી ક્રોનિકમાં. તો આ જોઈએ, ધીસ ઇઝ હાઇપર એક્યુટ, ધીસ ઇઝ એક્યુટ એસી અને ધીસ ઇઝ ક્રોનિક. ઓકે, ક્રોનિકમાં આવી રીતે દેખાય એકદમ. આ હાઇપર એક્યુટ, ધીસ ઇઝ ક્રોનિક. આમાં શું થાય? થ્રોમ્બોસિસ પ્લસ ઓક્લુઝન ઓફ ગ્રાફ વેસલ. પછી આ દેખાય દેટ ઇઝ લિમ્ફોસાઇટનું ઇન્ફિલ્ટ્રેશન, લ્યુકોસાઇટનું ઇન્ફિલ્ટ્રેશન. અને ધીસ ઇઝ ઇન્ટિમલ થિકનિંગ પ્લસ ફાઇબ્રોસિસ ઓફ ધ વેસલ. દેખાય વેસલનું એકદમ આજુબાજુ ફાઇબ્રોસિસ દેખાય. ઓકે, ઓટોગ્રાફ્ટ વાત કરીએ તો સેલ્ફ ટિશ્યુથી કરી, તો આઈસો મતલબ ટ્વિનિંગ, આઇડેન્ટિકલ ટ્વિનમાંથી કરી. સિનજેનિક. ઓકે, પછી એલોગ્રાફ્ટ, હોમોગ્રાફ્ટ સેમ સ્પીસીસ. ઝીનો મતલબ ડિફરન્ટ, ઝીનો હેટ્રો, એલો હોમો સેમ. ઓકે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ HLA, that is HLA-DR. HLA-DR most common infection 1 to 3 post transplant CMV. અને graft versus host disease, that is immunocompetent graft attacks the host body. host body ને જ અટેક કરી દે immunocompetent graft. ઓકે, immunocompetent graft attack the host body. ઓકે, GVHD સ્કિન લીવર ઇન્ટેસ્ટાઇનને ડેમેજ કરે. સ્કિન લીવર ઇન્ટેસ્ટાઇન ડેમેજ. નો HLA needed. HCLમાં હાર્ટ કોર્નિયા લંગ. નો HLA. ઓકે, નો HLA. એજિંગની વાત કરીએ, આ દેખાય પેલા લાઇપોફિશિન ઓઇલ રેડો. ધીસ ઇઝ લાઇપોફિશિન દેખાય, ઓઇલ રેડો. ઓકે, વિયર એન્ડ ટીયર પ્રિગમેન્ટ હે. હાઇપોફિશિન, સેનિલિટી, પેરીન્યુક્લિયર,
લિપિડ પેરોક્સિડેશન, ઓકે, ઇન્ટરલાઇઝોઝોમલ, ઓકે, લિપિડ પેરોક્સિડેશન, ઇન્ટરલાઇઝોઝોમલ, સેલ્યુલિટી, પેરીન્યુક્લિયર. એજિંગમાં વાત કરીએ, ટીલોમેર શોર્ટનિંગ, હેફિક લિમિટ 50 થી 70, ટીલોમેર શોર્ટનિંગ, હેફિક લિમિટ 50-70, ફ્રી રેડિકલ મીડિયેટેડ ઇમેજ, સર્ટુએન્સ ડિક્રીઝ કાર્બ્સ કેલરી ઇન્ટેક, રેડ વાઇન. ઓકે, તો સર્ટુએન્સ શું હોય તો એન્ટી એજિંગ है કેન્સર ડાયાબિટીસ માટે, ડિક્રીઝ કાર્બ અને કેલરી ડેફિસિટ આરે એસોસિએટેડ, રેડ વાઇન હોય તો બધે હિસ્ટોન ડીએસિટાઇલેસ, ઓકે, હિસ્ટોન ડીએસિટાઇલેસ, રેડ વાઇન, ડિક્રીઝ કાર્બ, કેલરી ડેફિસિટ, એન્ટી એજિંગ, કેન્સર ડાયાબિટીસ, ફ્રી રેડિકલ મીડિયેટેડ ડેમેજ છે, ઓકે, અને ટેલોમેર શોર્ટનિંગ લિમિટ. ઓકે, સેલ એડોપ્ટેશન વાત કરીએ, હાઇપરટ્રોફી મતલબ ઇન્ક્રીઝ ઇન સાઇઝ, ટ્રોફી થઈ ગયો, હાઇપિન સાઇઝ ઓફ ધ સેલ, પ્લેઝિયા મતલબ નંબર, પ્લેઝિયા મતલબ નંબર, ટ્રોફી મતલબ સાઇઝ, ટ્રોફી જેટલી મોટી એટલી મોટું, ટ્રોફી સાઇઝ. મસલ ડ્યુરિંગ વેઇટ લિફ્ટિંગ, હાઇપરટ્રોફી વાત કરીએ, મસલ કઈ કે એક્ઝામ્પલ, લેફ્ટ વેન્ટ્રિક્યુલર હાઇપરટ્રોફી, મસલ ડ્યુરિંગ વેઇટ લિફ્ટિંગ અને બ્રેસ્ટ ડ્યુરિંગ પ્યુબર્ટી. હાઇપરપ્લેઝિયા વાત કરીએ મતલબ નંબર વધે, નંબર કેમાં વધે, ડેટ ઇઝ બીપીએચમાં. ઓકે, એન્ડોમેટ્રિયમ આફ્ટર ઇસ્ટ્રોજન, that is hyperplasia. Okay, uterus during pregnancy, that is hypertrophy more than plasia. Okay, uterus ની hypertrophy થાય. Okay, metaplasia reversible. Okay, metaplasia reversible. વાત કરીએ અને ન્યુટ્રોફિલ એક્સ્ટ્રાસેલ્યુલર ટ્રેપ દેખાય, એનઈટી, નો માઇટોકોન્ડ્રિયલ રોલ, આર્જિનિન ઇઝ ઇન્વોલ્વડ એસોસિએટેડ વિથ એસિડી. ઓકે, ન્યુટ્રોફિલ એક્સ્ટ્રાસેલ્યુલર ટ્રેપ્સ, ઓકે, નો માઇટોકોન્ડ્રિયલ રોલ, આર્જિનિન ઇઝ ઇન્વોલ્વડ અને એસોસિએટેડ વિથ ધ એસએલઈ. ડિસ્ટ્રોફિક અને મેટાસ્ટોટિક આપણે આગળ જ જોઈ લઈએ. ઓકે, ધીસ ઇઝ ડિપોઝિશન ઓફ ધ એક્સેસ અમાઉન્ટ ઓફ કેલ્શિયમ, દેટ ઇઝ કેલ્સિફિકેશન. ડિસ્ટ્રોફિક ડિસ્ટ્રોફિક મતલબ ડેડ ટિશ્યુ અને સીરમ કેલ્શિયમ ઇઝ નોર્મલ, વેર ઇઝ મેટાસ્ટેટિક લિવિંગ ટિશ્યુ સીરમ કેલ્શિયમ વધારે હોય, અને ડિસ્ટ્રોફિકનું નિમોનિક છે દેટ ઇઝ રેડ પી. રેડ પી, રુમેટિક વેજીટેશન, એથ્રોમેટસ પ્લેક, ટીબી લિમ્ફ નોડ, સેમોમા બોડી એન્ડ મોન્કેબર્ગ મીડિયલ. ઓકે, તો કયું ડિસ્ટ્રોફિકમાં રેડ પી. એટ ફોર રુમેટિક વેજીટેશન, એ ફોર એથ્રોમેટસ પ્લેક, ટીબી લિમ્ફ નોડ અને સેમોમા બોડી એન્ડ મોન્કેબર્ગ મીડિયલ. રેડ પીએમ આપણે રેડ પીએમ, ઓકે, મોન્કેબર્ગ મીડિયલ સ્ક્લેરોસિસ. ઓકે, લિવિંગ ટિશ્યુ ઇન્ક્રીઝ સીરમ કેલ્શિયમ, બોની ડિઝીઝ લાઇક મલ્ટિપલ માઇલોમા, યુઝ્યુઅલી ડિફ્યુઝ માઇટોકોન્ડ્રિયલ હોય, બોન ડિઝીઝ લાઇક મલ્ટિપલ માઇલોમા, વિટામિન ડી રિલેટેડ ડિસઓર્ડર હશે, યસ, વિટામિન ડી રિલેટેડ, સાર્કાઇડોસિસ, મિલ્ક એલ્કાલી ડિઝીઝ, પેરાથાઇરોઇડ ડિસઓર્ડર, મિલ્ક એલ્કાલી, પેરાથાઇરોઇડ, સાર્કાઇડોસિસ, વિટામિન ડી રિલેટેડ. ઓકે, કેલ્સિફિકેશન બિગિન ઇન ધ માઇટોકોન્ડ્રિયા. ઓકે, સ્પેશિયલ 10 કેલી મોનકોઝા અલિઝેનિન રેડ અને સેમોઆ બોડી, ફોકાઈ ઓફ ડિસ્ટ્રોફિક કેલ્સિફિકેશન. કઈ દેટ ઇઝ ફોકાઈ ઓફ ડિસ્ટ્રોફિક કેલ્સિફિકેશન ઇઝ સેમોઆ બોડીઝ. અને એમાં પિયર બેઝોફિલિક, પીએસએમ યાદ રાખશો આપણે, પેપિલિક થાઇરોઇડ કેન્સર અને પ્રોલેક્ટિનોમા. એસ ફોર સિરસ સિસ્ટેડોનોમા ઓફ ઓવરી, બટ એમ ફોર મેરેન્જિયોમા અને કજી ઇટ ઇઝ આરસીસી ઓલ્સો. પિગમેન્ટ વાત કરીએ, દેટ ઇઝ કલર સબસ્ટન્સ ડિપોઝિટ ઇન વેરિયસ ટિશ્યુ ટાઇપ્સ, એક્ઝોજીનસ, એન્ડોજીનસ. એક્ઝોજીનસ મતલબ ટેટુઇંગ અને એન્થ્રાકોસિસ, કાર્બન પાર્ટિકલ ડિપોઝિટ ઇન લંગ, દેટ ઇઝ ઓલ્સો એક્ઝોજીનસ. ઓકે, એક્ઝોજીનસ કયું થયું, એન્થ્રાકોસિસ કે ટેટુઇંગ. બાકીના એન્ડોજીનસ લાઇપોફ્યુઝિન, હેમોસિડ્રિન, મેલેનિન. લાઇપોફ્યુઝિન, હેમોસિડ્રિન, મેલેનિન. લાઇપોફ્યુઝિનની વાત કરીએ, દેટ ઇઝ એજિંગ વિયર એન્ડ ટિયર પિગમેન્ટ, હમણાં જોયું હતું, ધીસ ઇઝ લાઇપોફ્યુઝિન, એજિંગ વિયર ટિયર પિગમેન્ટ. પેરીન્યુક્લિયર બ્રાઉન પિગમેન્ટેશન, સાઇન ઓફ ફ્રી રેડિકલ ડેમેજ, લિપિડ પેરોક્સિડેશન, બ્રાઉન એટ્રોફી ઓફ લીવર અને હાર્ટ. બ્રાઉન એટ્રોફી લીવર હાર્ટ. હેમોસિડ્રી વાત કરીએ, આયરન ઓવરલોડમાં જોવા મળે, બીટા થેલેસેમિયા મેજર ડ્યુ ટુ રિપીટેડ બ્લડ ટ્રાન્સફ્યુઝન, હેમેક્રોમેટોસિસમાં હેમોસિડ્રી. ઓકે, આ કેવું હોય, ગોલ્ડન યલો કલર, યલો બ્રાઉન કલરનું હોય, પ્રશિયન બ્લુ, ગોલ્ડન યલો બ્રાઉન કલર. ઓકે, આ દેખાય ગોલ્ડન યલો બ્રાઉન અને સ્પેશિયલ સ્ટેમ પ્રશિયન અને પલ્સ સ્ટેમ, ગોલ્ડન યલો બ્રાઉન કલર. મેલેનિન વાત કરીએ, ડિરાઇવ ફ્રોમ ધ ટાયરોસિન, બ્લેક કલર પિગમેન્ટ. ઓકે, ધીસ ઇઝ મેલેનિન, બ્લેક કલર પિગમેન્ટ. સ્પેશિયલ છે મેસન ફન્ટાના અને ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી માર્કર, દેટ ઇઝ મેલાને HMB45S100. ઓકે, ડિરાઇવ ફ્રોમ ટાયરોસિન છે, બ્લેક કલર મેલેનિન, મેલાને HMB S100. સેલ એજિંગમાં વાત કરીએ, સેલ એજિંગ, ટીલોમેરેસ હાઇપોથેસિસ, મોસ્ટ એક્સેપ્ટેડ થિયરી. ટીલોમેર વાત કરીએ, ટીલોમેરેસ શોર્ટ રિપીટેડ સિક્વન્સ ઓફ ન્યુક્લિયોટાઇડ્સ એટ ધ એન્ડ ઓફ ક્રોમોઝોમ. ઓકે, ટીલોમેર શું છે, શોર્ટ રિપીટ સિક્વન્સ ઓફ ન્યુક્લિયોટાઇડ એટ ધ એન્ડ ઓફ ક્રોમોઝોમ. સિક્વન્સ વાત કરીએ, TTA GGG. ટીલોમેર શોર્ટન વિથ ઇચ સેલ ડિવિઝન, સેલ એજિંગ. ટીલોમરેસની વાત કરીએ, દેટ ઇઝ સિન્થેસાઇઝ ટીલોમર્સ inhibit the cell aging known as immortality gene. Okay, so telomerase is also known as immortality gene and inhibit the cell aging, synthesize telomerase.
ઓકે ભાઈ, એ સેલ ઇન્જરીની વાત કરીએ અને પછી ઓટોઝોમલની વાત. સેલ ઇન્જરી વાત કરીએ આપણે સૌથી પહેલાં જ કીધું હતું રિવર્સિબલ અને ઇરિવર્સિબલ હોય. રિવર્સિબલ હોય સોડિયમ વોટર ફ્લોરાઇડ ઇન્ફ્લક્સ થાય, સેલ સ્વેલિંગ થાય ને મેમ્બ્રેન બ્લેબ બને. મોસ્ટ કોમન ઓર્ગન કયું તો માઇટોકોન્ડ્રિયા અફેક્ટેડ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મોર્ફોલોજીકલ ફીચર કે સેલ સ્વેલિંગ હાઇડ્રોપિક ચેન્જ. ઓકે, તો મોર્ફોલોજીકલ ફીચર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે સેલ સ્વેલિંગ હાઇપોટ્રોફિક હાઇડ્રોપિક ચેન્જ, માઇલિન ફિગર પ્રેઝન્ટ ઇરિવર્સિબલ વધારે હોય રિવર્સિબલ કરતા. ઓકે, મેમ્બ્રેન બેલ કીધું, સ્વેલિંગ ઓફ ધ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, માઇલિન ફિગર. માઇટોકોન્ડ્રિયા કે મોસ્ટ કોમન ઓર્ગન અફેક્ટેડ, વેર કેલ્સિફિકેશન એ ફર્સ્ટ થાય. ઓકે, મોસ્ટ કોમન કેલ્સિફિકેશન અહીંયા થાય. ઓકે, પછી પ્લે અ પિવોટલ રોલ ઇન એપોપ્ટોસિસ. ઓકે, ઇરિવર્સિબલ વાત કરીએ, ફ્લોક્યુલન્ટ એમોર્ફસ ડેન્સિટી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડિફરન્શિએટિંગ ફીચર બિટવીન રિવર્સિબલ ઇરિવર્સિબલમાં. તો ઇરિવર્સિબલમાં શું હોય, ફ્લોક્યુલન્ટ એમોર્ફસ ડેન્સિટી. ન્યુક્લિયર ચેન્જીસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાઇટ માઇક્રોસ્કોપી. તો લાઇટ માઇક્રોસ્કોપી કે તો ન્યુક્લિયર ચેન્જીસ, અને મોર્ફોલોજીકલ કે તો સેલ્યુલર સ્વેલિંગ હતું. ઓકે, રેડ રિવર્સિબલમાં. ઓકે, અને ડિફરન્શિએટિંગ ફીચર કે દેટ ઇઝ ફ્લોક્યુલન્ટ એમોર્ફસ ડેન્સિટી જોવા મળે. ઓકે ભાઈ, આ તો એપોપ્ટોસિસની વાત કરી. એફએફ હતું આપણું એપોપ્ટોસિસ એક્ટિવેટિંગ ફેક્ટર, ટીએનએફઆર હતું, એફએડી ફાસ્ટ. ઓકે, બધા. તો CD8 ટી સેલ હોય કિલ ટાર્ગેટ સેલ બાય રિલીઝ. ઓકે, CD8 ટી સેલ ટાર્ગેટ સેલને કિલ કરે બાય રિલીઝ પરફોરિંગ ગ્રેન્જાઇમ એન્ડ એક્ટિવેટેડ એપોપ્ટોસિસ. ફ્લિપ પ્રોટીન ઇનિબિટ ધ એક્ટિવેશન ઓફ ધ કેસ્પેઝ 8. ઓકે, તો કેસ્પેઝ 8 જે એક્ટિવેટ થતું હતું જેટ ઇઝ એક્સટ્રેન્સિક પાથવેમાં ઇનિબિટ કરશે એક, દેટ ઇઝ ફ્લિપ પ્રોટીન. અને BCL2 ઓવર એક્સપ્રેશન તો BCL લિમ્ફોમાં. ઓકે, BCL2 ઓવર એક્સપ્રેશન BCL લિમ્ફોમાં. P53 અંડર એક્ટિવિટી તો લીફ્રોમેની તો જોઈશું અમે. અને ફાસ્ટ ફાલ ડિફેક્ટ દેટ ઇઝ ઓટોઇમ્યુન લિમ્ફો પ્રોલિફરેટિવ. ફાસ્ટ ફાલ તો ઓટોઇમ્યુન પ્રોલિફરેટિવ. ઓકે, પછી આ આપણે જોયું હતું ને ફટાફટ જોઈએ. CK7-20 બંને પોઝિટિવ હોય બ્લેડર સ્ટમક પેનક્રિયાટિક. પછી બંને નેગેટિવ હોય તો હેપેટોસેલ્યુલર રીનલ. પોઝિટિવ મતલબ બ્લેડર સ્ટમક પેનક્રિયાટિક. પછી હેપેટો રીનલ. પછી 7 પોઝિટિવ તો ફિમેલવાળા. ઓકે, 7 ખાલી એકલું હોય તો ફિમેલવાળા, ફિમેલ જેનેટેડ ટ્રેક્ટ, સર્વિક્સ, એન્ડોમેટ્રિયમ, બ્રેસ્ટ, લંગ, થાઇરોઇડ. 7 એકલું હોય ફિમેલ જેનેટર, સર્વિક્સ, એન્ડોમેટ્રિયમ, બ્રેસ્ટ, લંગ, થાઇરોઇડ. અને 20મું હોય એકલું તો કોલોરેક્ટર. 20મું હોય તો કોલોરેક્ટર. ઓકે, થઈ ગયું. હા, યસ. પછી ઓટોઝોમલ નહીં, અહીંયા રહી ગયું, દેટ ઇઝ મેટાપ્લેઝિયા. યસ, ઇમ્પોર્ટન્ટ. મેટાપ્લેઝિયા શું હોય ઉપર સ્ટેન રિવ્યુ છે. મેટાપ્લેઝિયાની વાત કરીશું, દેટ ઇઝ ઇપિથેલિયલ ટાઈપ્સ, ઇપિથેલિયલ અને મિઝેનકાઇમલ. ઇપિથેલિયલ શું હોય, દેટ ઇઝ સ્ક્વેમસ મેટાપ્લેઝિયા ઇન સ્મોકિંગ. ઓકે, સ્ક્વેમસ મેટાપ્લેઝિયા સ્મોકિંગ અને બેરેટ્સ ઇસોફેગસ. તો ઇપિથેલિયલ કે તો સ્ક્વેમસ મેટાપ્લેઝિયા ઇન ધ સ્મોકિંગ અને બેરેટ્સ ઇસોફેગસ. મેઝેનકાઇમલ કે માયોસાઇટિસ ઓસિફિકેન્સ કનેક્ટિવ ટિશ્યુ. મિઝેનકાઇમલ માયોસાઇટિક. વિટામિન એ ડેફિશિયન્સી મેટાપ્લેઝિયા. ઓકે, વિટામિન એ કરશે મેટાપ્લેઝિયા. ઇપિથેલિયલ મિઝેનકાઇમલ કીધું, સ્ક્વેમસ સેલ મેટા સ્મોકિંગ અને બેરેટ્સ. મિઝેનકાઇમલ માયોસાઇટિક ઓસિફિકેશન, કનેક્ટિવ ટિશ્યુ એ વિટામિન મેટાપ્લેઝિયા કરશે. બેરેટ્સ ઇસોફેગસની વાત કરીએ તો સ્ટ્રેટિફાઈડ સ્કેમસ, GERD કોલમનાર ઇપિથેલિયમ. તો સ્ટ્રેટિફાઈડ સ્કેમસ કોલમનાર. ઇન્ક્રીઝ રિસ્ક ઓફ એડિનો કાર્સિનોમા. તો યાદ રાખજો, દેટ ઇઝ વોટ ઇઝ દેટ ઇઝ બેરેટ્સ ઇસોફેગસમાં એડિનો કાર્સિનોમા હોય. હિસ્ટોલોજીકલ ઇન્ટેસ્ટિનલ મેટાપ્લેઝિયા, ગોબલેટ સેલ્સ. અને એલ્સિયન બ્લુ મ્યુસિકાર્માઇન. ધીસ ઇઝ એલ્સિયન બ્લુ મ્યુસિકાર્માઇન. ઓકે, સ્ટ્રેટિફાઈડ સ્કેમસ બીકમ કોલમનાર એપિથેલિયમ વિથ ગોબલેટ સેલ્સ. Barrett's esophagus. Annexin A1 is the marker of the hairy cell leukemia. Difference between necroapoptosis બહુ પૂછાય છે. નેક્રોસિસમાં શું થાય? ઇટ ઇઝ એન્ઝાઇમેટિક અને ઇસ્કેમિક પ્રોસેસ છે. નેક્રોસિસ એન્ઝાઇમેટિક ઇસ્કેમિક એ પેસિવ પ્રોસેસ ઇન્વોલ્વ ગ્રુપ ઓફ સેલ્સ ઓલવેઝ પેથોલોજીકલ. કે પેસિવ છે, ગ્રુપ ઓફ સેલ ઓલવેઝ પેથોલોજીકલ, એન્ઝાઇમેટિક અને ઇસ્કેમિક પ્રોસેસ. સેલ સાઇઝ હોય વધી જાય, સેલ મેમ્બ્રેન અફેક્ટેડ, ઇન્ફ્લેમેશન ઇઝ પ્રેઝન્ટ અને માર્કર નન. તો શું છે, સેલની સાઇઝ વધશે, ઇન્ફ્લેમેશન પ્રેઝન્ટ હશે, સેલ મેમ્બ્રેન ઇઝ ઓલ્સો અફેક્ટેડ અને માર્કર નન. અને પેજ પેટર્ન દેટ ઇઝ પોલીએક્રામાઇડ જેલ પેટર્ન એમાં સ્મિયર જોવા મળશે, એકદમ સ્મિયર પેટર્ન દેખાય. અને એપોપ્ટોસિસ જેનેટિક પ્રોગ્રામ, સેલ ડેથ, એક્ટિવ પ્રોસેસ હશે તો ગ્રુપ ઓફ સેલ હતો એ સિંગલ સેલ અને પેથોલોજીકલ બોથ ફિઝિયોપેથોલોજી. એક યાદ રાખશો, બીજો આપો. તો એન્ઝાઇમેટિક તો જેનેટિકલી, પેસિવ હતું તો ઓલું એક્ટિવ ઇન્વોલ્વ ગ્રુપ ઓફ તો સિંગલ, પેથોલોજીકલ ઓલું બંને હશે. ઓકે, એ થઈ ગયું. પછી આ ઇમ્પોર્ટન્ટ આ છે, આમાંથી ક્વેશ્ચન આવે છે. સેલ સાઇઝ હશે એ વધશે અને આમાં ઘટશે. ઓકે, આમાં એફેક્ટેડ, આમાં ઇન્ટેક્ટ, પ્રેઝન્ટ અબસેન્ટ અને NXG5 CD95 ઊંધું જ છે આમાં. ઓકે, આમાં માર્કર યાદ રાખજો, NXG5 CD95 ને અહીંયા કીધું તો NXG A1 હેરી સેલ 5 આનું, CD95 ઇન્ફ્લેમેશન તો ના હોય, ઇન્ટેક રહેશે, મેમ્બ્રેન સેલ સાઇઝ ઘટશે. ઓકે, આમાં સ્ટેપ લેટર જોવા મળે, પેટર્ન ઇઝ સ્ટેપ લેટર. ઓકે, અહીંયા જે વધ્યું દેટ ઇઝ વર્નર સિન્ડ્રોમ. વર્નર શું હતું? પ્રીમેચ્યોર એજિંગ ડ્યુ ટુ ડિફેક્ટ ઇન DNA હેલિકેઝ.
ઓકે, હેફ્લિક લિમિટ કીધું, નોર્મલ સેલ અંડરગો 60 to 70 ડિવિઝન. સર2 હમણાં જ કીધું એનએડી ડિપેન્ડન્ટ પ્રોટીન ડીએસિટાઇલેઝ. સર2 શું હોય? એનએડી ડિપેન્ડન્ટ protein deacetylase. Okay, increase longevity, plays a role in diabetic mellitus, cancer, cell aging હમણાં જ કીધું, decrease cell aging by calorie restriction, increase life અને wine consumption. ઓકે, હવે બાકીના બધા સ્ટેન્સ જોઈ લઈએ. મોસ્ટ કોમન સ્ટેન કે હિસ્ટોપેથોલોજીકલમાં હેમાટોક્સિલિન ઇઓઝિન, મોસ્ટ કોમન સ્ટેન હેમાટોક્સિલિન ઇઓઝિન, મોસ્ટ કોમન. ઓકે, મોસ્ટ કોમન સ્ટેન હેમેટોલોજી કે દેટ ઇઝ રોમાનોસ્કી સ્ટેન લાઈક લેસમેન જીમ્સા. તો મોસ્ટ કોમન સ્ટેન કે હિસ્ટોપેથોલોજીકલ એક્ઝામિનેશન, તો જવાબ બદલાઈ જશે. હિસ્ટોપેથોલોજી કીધું તો HNE જ છે. ઓકે, હવે હેમેટોલોજી તો બતાવી જશે દેટ ઇઝ જીમ્સા, દેટ ઇઝ રોમાનોસ્કી સ્ટેન લાઈક લેઝમેન જીમ્સા. હેમેટો કે તો રોમોનોસ્કી થઈ જાય. રેટિક્યુલોસાઇટ માટે કરશે તો સુપ્રાવાઇટલ. ઓકે, સુપ્રાવાઇટલ. પછી લિમ્ફોબ્લાસ્ટ દેટ ઇઝ પીરિયોડિક એસિડ સ્કીફ. મોનોબ્લાસ્ટ કે દેટ ઇઝ ન્યુરોન સ્પેસિફિક એનેલેજ. મોનોબ્લાસ્ટ એમ में लगा लो एन, न्यूरॉन स्पेसिफिक. माइलोब्लास्ट के तो न्यूरॉन स्पेसिफिक एनालिस ओइल रेडो सुडान ब्लैक बी. माइलोब्लास्ट में ओइल रेडो न्यूरॉन स्पेसिफिक एनालिस पे ओइल रेडो सुडान ब्लैक बी. मोनोब्लास्ट में तो न्यूरॉन स्पेसिफिक एनालिस. लिम्फोब्लास्ट कीधु तो पीरियोडिक एसिड स्कीफ. ओके, પીરિયોડિક એસિડ સ્કીપ, લિમ્ફોબ્લાસ્ટ. રેટિક્યુલોસાઇટમાં તો સુપ્રાવાઇટલ. તો પછી હેરી સેલ એમાં ટ્રેપ હોય દેટ ઇઝ ટ્રેપ ટાટર એન્ડ રેઝિસ્ટેડ એસિડ ફોસ્ફેટેસ. હેરી સેલ હેર हो गए ट्रैप. ओके, ऐसे याद रखेंगे, हेयर हो गए ट्रैप. ओके, हेयर થઈ ગયા ટ્રેપ, ટાટર રેઝિસ્ટેડ એસિડ ફોસ્ફેટેસ. લિપિડમાં આપણે ઓઇલ રેડો સુડાન બ્લેક બી. પછી આયરનમાં તો પ્રશિયન બ્લુ, કેલ્શિયમમાં વોન્કોઝા એલિઝેરિન રેડ એસ. ગ્લાયકોજનમાં પીરિયોડિક એસિડ સ્કીફ, પીરિયોડિક લિમ્ફોબ્લાસ્ટમાં ઈ, ગ્લાયકોજનમાં ઈ. ઓકે, ગ્લાયકોજન લિમ્ફોસાઇટ બેમાં સેમ. કોપરમાં તો રોડાનિન ર્યુબેનિક એસિડ. કોપરમાં ર્યુડેનિક. માસ્ટ સેલ તો ટોલુડિન બ્લુ. આ ક્વેશ્ચન આવે છે માસ્ટ સેલનો ટોલુડિન બ્લુ. મ્યુસિન તો ઇઝી છે, મ્યુસિકાર્બન એલ્શિયન બ્લુ. રેટિક્યુલિન ફાઇબર તો સિલ્વર હોય. આ પૂછે છે માસ્ટ સેલ યાદ રાખો, રેટિક્યુલિન યાદ રાખો. માસ્ટ સેલ તો ટોલુડિન બ્લુ, રેટિક્યુલિન તો સિલ્વર. ઇલાસ્ટિન ફાઇબર તો વોન્જીસન. ઓકે, ઇલાસ્ટિક ફાઇબર ઇલાસ્ટિન તો વોન્જીસન. કોલેજન તો મેસન ટ્રાઇકોમ, મેલેનિન મેસન ફોન્ટાના. તો મેસન ટ્રાઇકોમ મેસન ફોન્ટાના કે તો મેલેનિન કા ફોન્ટાના. ઓકે, ટેનિંગ છે એટલે મેલેનિન. ઓકે, ટેન હોય દેટ ઇઝ ટેનિંગ મતલબ મેલેનિન. ઓકે, ટેનિંગ હોય મેલેનિન. અને કોલેજન કોલેજન. એચ પાયલોરી તો વાર્થન સ્ટારી સિલ્વર. ક્રિપ્ટોકોકસ તો ઇન્ડિયા પંજાઈમાં સિલ્વર મિથામાઇન, ગમોરી મિથામાઇન. ઓકે, અને પીરિયોડિક એસિડ કફે યુઝ કરીએ. ઓકે, પીરિયોડિક એસિડ પણ સિલ્વર મિથામાઇન, ગમોરી મિથામાઇન, પીરિયોડિક એસિડ. અમાઇલોઇડમાં કોંગો રેડ. ક્રિપ્ટોકોકસ ઇન્ડિયા કિંગ. એચ પાયલોરી વાર્થનસ્ટીન, મેલેનિન કોલેજન, ઇલાસ્ટિન વોન્જીસન, રેટિક્યુલિન સિલ્વર, મ્યુસિન મ્યુસિકાર્માઇન, માસ્ટ સેલ ટોલુડિન બ્લુ, કોપર રોડાનિન ર્યુબેનિક, કેલ્શિયમ વોન્કોસ આલિઝેનિન રેડ. અને બાકીના જોઈ લો. ઓકે, શેરસેલીમાં ટ્રેપ. આ ઇમ્પોર્ટન્ટ પણ મોસ્ટ કોમન સ્ટેન હિસ્ટોપેથોલોજીકલ હિમોટોક્સ ઇયુઝિનિન. હિમેટોલોજીમાં રોમોનોસ્કી, લેસમાન જીમ્સ.